પ્રસૂતા માટે તો ફાયદાકારક છે, પણ કોઈ પણ સ્ત્રી શિયાળાની અંદર આ કાચો ગુંદર ખાય તો કમરના દુખાવા અને શરીરમાં પણ વીકનેસ હોય તો તે દૂર થઈ શકે છે. તો પરફેક્ટ ગુંદરની રેસીપી ચાલો મારા મમ્મી પાસે આજે આપણે શીખીએ. કેમ છો બધા? હું છું નિરાલી દુધાર. ટ્રેસર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો સૌપ્રથમ આપણે ગુંદરમાં શું શું જોશે એ જોઈ લઈએ. તો મેં 2 વાડકા સૂકું ટોપરું આવે છે માર્કેટમાં તૈયાર જ આપણે દુકાનેથી મળે, એમાંથી જો એટલો ભાગ વધાર્યો છે ને બાકીનું મેં ખમણી લીધું છે. તમે ધારો એટલું આમાં ટોપરું નાખી શકો, 2 થી 3 વાડકા જેટલું પણ નાખી શકો છો. તો અને કાજુ બદામ છે તે મેં અહીં લીધા છે 250 ગ્રામ જેટલા. બદામ પણ 250 ગ્રામ છે ને કાજુ પણ છે 250 ગ્રામ, ને તેના સરખામે એવા ટુકડા કરી લીધા છે. તમે ખાંડીને બારીક પાવડર પણ લઈ શકો, પરંતુ ક્રન્ચી ટેસ્ટ તેનો સારો આવે છે. અને આ ચમચી પ્રમાણે મેં 4 ચમચી જેટલી સૂંઠ લીધી છે. અને આ છે સુવાદાણા કે જેનાથી પાચન શક્તિ સારી રહેશે બાળકની અને માતાની. તો તે મેં 3 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. અને ગોળ અહીં મેં કોલ્હાપુરી લીધો છે. તમે જે આપણો દેશી ગોળ આવે તે પણ લઈ શકો છો. અને ગોળને આવી રીતે બારીક પાવડર કરવાનો છે, અને તે મેં લીધો છે 500 ગ્રામ. અને જો પાવડર કરેલો હશે ને તો સરસ રીતે તે ગુંદમાં ભળી જતો હોય છે. અને ગુંદ જુઓ સરસ રીતે તડકામાં તપાવી લેવાનો, અને આવા મોટા ગાંગડા હોય તો એને આપણે સરસ રીતે ગુંદર ફૂલી જાય અને સહેજે પણ કાચો ન રહે એ માટે આવી રીતે ખાંડીને અથવા દળીને બારીક પાવડર કરી લેવાનો છે. તો અહીં આ ગુંદરને મેં ખાંડીને લીધો છે. અને ગુંદરની ક્વોલિટી તમારે સારી લેવાની તમે જોઈ શકો છો. તો ગુંદર મેં લીધો છે 150 ગ્રામ જેટલો. અને હવે સુવાદાણા છે ને તેમાં મને થોડું એવું ભેજનું પ્રમાણ લાગે છે, અને ન હોય ને તો પણ શેકીને લેશું ને તો ખાવામાં વધારે સરસ લાગતા હોય છે. અને તે ક્રિસ્પી થાય છે, સાથે થોડા તલની જેમ આપણે જેવી રીતે મુખવાસ કે તલ સાંકળી બનાવીએ ત્યારે કેવા સરસ ફૂટે છે અને ક્રિસ્પી બને છે, એવી જ રીતે આ સુવાદાણાને આ રીતે શેકીને લેવાથી તેનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. થોડી વાર માટે આવી રીતે હલાવીને જ તેને ઠંડા કરી લેવાના છે. અને હવે અહીં મેં 250 ગ્રામ જેટલો અડદનો કરકરો લોટ લીધો છે. જો તમે ઈચ્છો તો 1 થી 2 મુઠ્ઠી જેટલો, એટલે કે આપણે કહી શકીએ કે 1/3 કપ જેટલો તમે ઘઉંનો જાડો લોટ લઈ શકો. પરંતુ આ ગુંદર છે ને પ્રોપરલી જે રિયલ મેથડ છે તેમાં આપણે અડદની લોટનો જ યુઝ કરતા હોઈએ છીએ. અને કણીવાળો લેવાનો છે, તેને ચાળીને સાઈડમાં મૂક્યો છે. અને 1/3 કપ જેટલું દૂધ, અને તેમાં હવે 2.5 ટેબલ સ્પૂન જેટલા આપણે લેવાનું છે દેશી ઘી લેવાનું છે. તો દેશી ઘીમાં જ ગુંદર બનાવવાનો, કેમ કે અહીં આપણે આ ગુંદરને પ્રસૂતાને દેવાનો છે અથવા તો આપણે જ ખાવાનો છે. તો દેશી ઘીમાં વધારે સરસ લાગતો હોય છે અને ગુણકારી હોય છે. હવે જે લોટ ચાળેલો છે તેમાં 9 શેકું ગરમ દૂધ અને ઘીનું જે મિશ્રણ આપણે બનાવ્યું છે તેને આપણે તેમાં થોડું થોડું એડ કરતા જઈને ધાબો દેવાનો છે. પરંતુ આ ધાબો કેવો હશે કે તેને આપણે સહેજે ટાઈમ નથી આપવાનો. આ રીતે ધાબો દઈને તરત જ આપણે ચાળવાની પ્રોસેસ કરીશું અને તરત જ તેને યુઝ કરીશું. તો ધાબો દઈને આપણે આવી રીતે હાથથી સરસ રીતે જે કણીઓ હોય છે તેને ભાંગી લેવાની છે, અને થોડી થોડી કણી પણ તેમાં પડી જાય એટલા માટે જ આપણે આ ધાબો દેતા હોઈએ છીએ. તમે જોઈ શકો છો કે ધાબો દેવાઈ ગયા પછી એક વાસણમાં મેં અલગ લઈ લીધો છે લોટ, અને ફરીથી કડાઈની અંદર જ હું તેને ફરીથી ચાળું છું. અને ચાળવાનું રીઝન એ છે કે તેમાં કણી જુઓ આપણે ધાબો દીધો છે ને એટલે વધારે પ્રમાણમાં મોટી છે, અને તેમાં આપણે જે ઘઉં ચાળવાનો ચાવણો હોય છે તેનાથી ચાળીશું. અને થોડી થોડી હાથથી દબાવતા જઈને એકદમ સરસ રીતે કણીને ભાંગતા જઈને લોટને સરખી રીતે બધો જ ચાળી લેવાનો છે. એટલે બધી જ ગાંગડી સરસ રીતે દબાવીને આપણે તેમાં ભાંગી લીધી છે. તમે જોઈ શકો કે લોટ એકદમ સરસ રેડી કણીવાળો થઈ ગયો છે. તો જાડી કણીવાળો જ આપણે દરદરો લોટ જ અડદનો લેવાનો, એટલે સરસ કણી પડશે. હવે તેમાં આપણે દેશી ઘી છે ને 500 ગ્રામ જેટલું વાપરવાનું છે. તમે ધારો તો 700 થી 800 ગ્રામ જેટલું પણ વાપરી શકો છો. જો ઘણાને આપણે ઘી વધારે નાખીએ ને તો ઉમસ આવતી હોય છે, એટલે કે ભાવતો નથી. તો માપસરનું આપણે ધારીએ ઘી તો 500 ગ્રામ જેટલું ઘી તમે પ્રોપરલી એમાં એડ કરી શકો છો. તો સેજ આવી રીતે ધીમા ગેસ પર જ તેને શેકવાનો છે. અને જો ઘીનું પ્રમાણ આપણને ઓછું લાગતું જાય તો જ આપણે તેમાં એડ કરતા જશું. તો થોડું ઘીનું પ્રમાણ ઓછું લાગ્યું હતું એટલે લોટ શેકાઈ રહ્યો છે, અને સરસ રીતે આપણે તેને શેકવાનો છે. તો ચૂર્ણ છે મેં 32 કહીએ કે કાટલું કહીએ તે બધું સેમ જ હોય છે. અને તેના ગુણધર્મ તમે જુઓ ને તો 1.5 મહિનાથી આ કાટલું આપવું જોઈએ. અને કાટલું ખાવાથી પ્રસૂતાનું ધાવણ, બાળકને કરમ થાય ને એટલે કે એકદમ સરસ પચી જાય અને કમરનો દુખાવો દૂર થાય. અને મગજના જે જ્ઞાનતંતુ હોય તેને પણ શાંત રાખે છે. એટલે પ્રસૂતા કેવી અકળાયેલી હોય છે તો એકદમ સરસ મગજને શાંત કરે છે. તો લોટ તમે જુઓ ધીમે ધીમે શેકાતા જ અડદનો લોટ હોવાથી ઉપર થોડા ફેણા દેખાશે, અને એકદમ આવો રતાશ પકડી જાય એટલે કે લાલાશ થઈ જાય એવો આપણે લોટને શેકવાનો છે. અને લોટ શેકાતા
40 મિનિટથી 30 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો એકદમ ધીમા ગેસ પર આ રીતે કણી લાલ થાય એવી રીતે શેકવાનો છે. અને ત્યારબાદ જે ગુંદરનો ભૂકો છે તે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે તરત જ એડ કરવાનો છે. અને તેનો અવાજ તમે સાંભળી રહ્યા છો કે તેની કણીઓ છે તે ફૂટી રહી છે. તો આવી જ રીતે ગુંદર મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે જે 500 ગ્રામ ગોળનો ભૂકો કર્યો હતો તેને પણ એડ કરવાનો છે. તો હવે ગોળ મિક્સ થતાં ઘી થોડું ઓછું લાગે છે એટલે મમ્મી 2 ટેબલ સ્પૂન ઘી વધારે એડ કરે છે. તો આવી રીતે તમે પાછળથી પણ એડ કરી શકો. ઘી મિક્સ થતાં જ આપણે ટોપરાનું છીણ, કાજુ બદામના જે ટુકડા કર્યા છે એડ કરીશું. સાથે સૂંઠ પાવડર અને સુવાદાણા જે આપણે શેકીને રેડી કર્યા છે તે પણ એડ કરવાના છે. અને જે કાટલું છે તેમાંથી તમારા મુજબનું આખું પેકેટ છે કે અડધું પેકેટ તમે એડ કરી શકો છો. ઇવન કે તમારા ઘરે બેન દીકરી હોય કે વોવાર હોય તેને જો બાળક નાનું થાય ને વેવાઈને ઘરે લાડવા આપવા જવાનું હોય ને તો એકદમ આ પરફેક્ટ રેસીપી છે. અને મમ્મી અમારા ઘરે અમારા બધાને માટે વર્ષોથી જ બનાવતા આવ્યા છે અને તેના હાથનું ખરેખર અમારા ઘરમાં બધાને ખૂબ જ ગમે છે. એટલે આ પરફેક્ટ રેસીપી આજે તમારી સાથે શેર કરી છે. અને જો રેસીપી ગમી હોય ને તો લાઈક અને કમેન્ટ આપી વધુમાં વધુ શેર કરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વેવાઈને આપજો. વેવાઈ તમારા વખાણ કરતા નહીં થાકે. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે.